जिमिए जान सुखदाई भोजन, जिमिए जान सुखदाई रे, जिमिए जान सुखदाई भोजन, जिमिए जान सुखदाई रे। खटरस चार प्रकार सुधार के, भक्ति मात ले आई रे। जिमिए जन सुखदाई भोजन, जिमिए जन सुखदाई रचना कही न जाए रे। लडुआ बहुत प्रकार के नवोतम, पेंडा बर्फी बनाई रे। गेबर खा जा सरस जले भी, सुतर फेणी मान भाई रे। जन जिमिए जन सुखदाई, भोजन जिमिए जिमिए जन सुखदाई रे। मर की मेष बशाटा गुंजा, गुलाब पाक गुणदाई रे। लुचाए पूरे ठोरा मिठाई रे। गानी पापड़ पापड़ी पूड़ा, माल पुवाय अधिकारी रे। सेव सुवारे खीर खांड कृत, जिमिए नात दाई, जिमिए जन सुखदाई भोजन, जिमिए जन सुखदाई रे। मधुमेवा अरु माखन मिश्री, सिखन बिरंज सुहाई रे। भजिया वड़ा गुल गुलाब कड़ी बलि, गिनत पार को पाई रे। जिमिए जन सुखदाई भोजन, जिमिए जन सुखदाई रे। केरिया नाली भूमि रची, खारक द्राक्ष तिखाई रे। ताने कौंत नहीं तब, रयो कहत संकुचाई रे। बाजी सुंदर सरस बनी प्रभु, जी मो देवु बताई रे। काशे पड़ कंकोड़ा परवड़, मुरन सरसाई रे। भोजन जिमिए जन सुखदाई, जिमिए जन सुखदाई रे, जिमिए जन सुखदाई। वालोरी वृंताक करेला, कितनी करू बड़ाई रे। ना
माया कयति सरसराय तो तुल्य परी हेराई रे कढ़ी बड़ी अरुचना तरेल कू स्वाद हे सरस स्वाई रे बथुआ में थी सुवाटा सर शरंदाई रे जिमिए जन सुखदाई भोजन जिमिए जन सुखदाई रे जिमिए जन सुखदाई दाल भात जिमिए सुंदर मिश्री गो Yeah.
કલ્યાણ ધામધૂમથી પાટોત્સવ ઉજવાયો. ઠાકોરજીના સિંહાસનો ઉપર નવી ધજાઓ, શિખરો ઉપર નવી ધજાઓ આજે લહેરાઈ ઠાકોરજીના અન્નકૂટ દર્શન થાય છે. આવા દિવ્ય દર્શનની સાથે કથા ગંગાને અહીંથી વહેતી કરીએ. આપણા મહોત્સવના પાંચમા દિવસનું આ બીજું સત્ર. બીજા સત્રમાં વક્તા તરીકે શાસ્ત્રી સ્વામી દેવવિહારી સ્વામી વ્યાસાસને બિરાજી કથામૃત રસપાન કરાવશે. આવો દેવવિહારી સ્વામી. પૂજન કરવા માટે અમારા કેમેરામેન ગોરશિયા આવો. હા, ખડે પગે ઊભા રહી અને સેવા આપો છો તમે, આજે પૂજનમાં લાભ લ્યો. ભદ્રં પશ્યે માક્ષભિર્યજત્રાઃ સ્થિરૈર્દુષ્ટો. મંગલાચરણ પ્રારંભ. ભક્તિ ધ
Swami Narayan, Swami Narayan, Narayan.
श्री सूरत उवाच इत्थं निजान् दुर्गपुरादिवासान् देशान्तरस्थांश्च नराश्च नारीः अत्यर्थमानन्दयतो हि तस्य तत्र व्यतु सरदोष्टपुर्याम्। इष्टदेव भगवान स्वामीनारायण, वंदनीय संतो, कथा प्रेमी सौ भक्तों ने घना घना जय स्वामीनारायण। बोल्टन नी अंदर भगवान ना पधरामणा थया, इने आजे 40 वर्ष पूर्ण थाय छे। खूब धामधूम थी सवारना भगवान नो अभिषेक अने अत्यारे आपणे अन्नकूटना दर्शन करी रह्या छीए। धन्य घड़ी, धन्य अवसर। श्रीमद सत्संगी जीवन सप्ताह पारायण अंतर्गत सवारना समय सत्संगी जीवन द्वितीय प्रकरण की कथा श्रवण करी थी। अत्यारे आपणे सत्संगी जीवन ना त्रीजा प्रकरण की कथा श्रवण करीशुं। सत्संगी जीवन नु त्रीजु प्रकरण ए भगवान श्रीहरि नु उदर छे। आ त्रीजा प्रकरणनी अंदर अन्नकूटनी कथा अने वड़तालमां महाराजे रंगोत्सव कर्यो हतो ए बन्ने कथाओ समायेली छे। आजे बधुं सानुकूळ थयुं छे, आपणे प्रत्यक्ष भगवान श्रीहरि अन्नकूट आरोग्य छे ने आपणे ए ज अन्नकूटनी कथा करवानी छे। सुरत मुनि कहे छे कि हे प्रताप सिंह, भगवान श्रीहरि गटपुर नी अंदर रहेला छे। समय उपर समय पसार थता 8 वर्ष वीती गया छे। एम करता तो विक्रम संवत 1870 नी साल प्राप्त थई अने कार्तिक वद पांचमना दिवसे अभय राजा पंचभौतिक शरीर नो त्याग करी अने महाराजना धाम मा पधार्या छे। सुरत मुनि कहे छे के हे प्रताप सिंह, उत्तम राजाए जे जे काई पिताजी नी पाछळ क्रियाओ करवानी होय ए बधी क्रियाओ करेली छे। समय उपर समय पसार थता एज एभल परिवार महाराज श्रीहरिनी एवीज सेवा करे छे। सुरत मुनि कहे छे के हे राजन, एभल राजा करता पण उत्तम राजानी अंदर श्रेष्ठ विशेष गुणों रहेला हता। एभल परिवार नो प्रेम जोई अने भगवान श्रीहरिए राधा कृष्ण देवनी मूर्तिओ जीवबा लाडूबा एमने पूजवा माटे आपी छे। पण संतोष थयो नहीं एटले महाराजे पोतानी मूर्ति जीवबा लाडूबा ने पूजवा माटे आपी छे। एमा पण लाडूबानो एटलो बधो प्रेम हतो के प्रत्यक्ष भगवान मूर्तिमांथी प्रगट थई अने बधाए उपचारो ग्रहण करता। सुरत मुनि कहे छे के हे प्रतापसिंह राजन, जे दंभ रहित भगवाननी भक्ति करे छे, भगवानने निरंतर दंभ रहित भजे छे, एवा भक्तजनोने तो भगवान पण भजे छे। बीजी बहेनोने पण एम ज थयुं के ललिता जेवी आपणी भक्ति नथी हजी, એટલે લલિતાબા જેવી ભક્તિ સૌ બહેનો કરવા લાગ્યા અને પ્રત્યક્ષ મહારાજ મૂર્તિમાંથી પ્રગટ થઈ અને સવારના સમયે પૂજાના ઉપચારો જે આપે એ મહારાજ ગ્રહણ કરતા। સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ, એ ગઢપુરની અંદર રહેલા ભક્તજનોમાં
मुकुंदानंद वर्णी ए महाराजनी अखंड सेवा में रहता। मुकुंद वर्णीनी त्रण सेवा मुख्य हती। एक तो सवारना समय श्रीजी महाराज ने अंग चोड़ी ने स्नान करावता, बीजी सेवा पग चंपी करता, अने त्रीजी सेवा सैया बिछावी देवानी। मोटी बा दरोज महाराज ने माटे उन्मत गंगा नु जल लावता। नारायण वर्णी ई कमंडल नी अंदर पानी भरी ने राखता, अने समय प्रमाणे महाराज ने आपता। उमा भगत अने नाथजीत भक्त ई दरोज बगीचा माथी सरस मजाना पुष्पो छूटी अने महाराज माटे लावता। मयजीत भक्त हता ई रसोई माटे लाकड़ा छाणा जे कोई जोईए ए लावता। हरजी अने उका खाचर आ बने भक्तजनों शाकभाजी पूरी पाड़ता। हो शिवराम विप्र महाराजनी पादुकानु ध्यान राखता। प्रागजी पुराणी ई महाराज ने कथा संभळावता। नित्यानंद स्वामी ई पण महाराज ने कथा संभळावता। सुकानंद स्वामी सुकमुनि ए पत्र व्यवहार नु कामकाज करता। प्रेमानंद स्वामी मुक्तानंद स्वामी ब्रह्मानंद स्वामी आ बधाए संतो महाराज ने प्रसन्न करवा माटे कीर्तनो गाता। दीनानाथ भट्ट सरस मजाना अष्टको बनावी अने महाराज पासे गाता, संस्कृत में गान करता। स्वयं प्रकाशानंद स्वामी आत्मानंद स्वामी आ बधाए संतो आवेला भक्तजनों स्वागत करता। आवी रीते जुदा जुदा भक्तजनों महाराजनी सेवानी अंदर रहेला हता। सूरत मुनि कहे छे के हे प्रताप सिंह, एक दिवस उत्तम राजाए मनमां नक्की कर्युं के महाराज अपना दरबारनी अंदर ज्यारथी विराजमान छे त्यारथी धन संपत्ति पेटारानी अंदर उभराय छे, तो जेवी रीते अपना पिताजी उत्सव करता एवी ज रीते उत्सव करी अने आपणे महाराज ने राजी करवा। आम विचार करी अने दादा खाचर पोतानी बन्ने बहनों पासे आवी अने कहेलू छे के महाराजनी कृपा थी आपने त्या खूब धन संपत्ति छे, तो आपना पिता जेम उत्सव करता एमज आपने उत्सव करवो जोईए। दादा खाचर कहे छे के उत्सवनी साधन सामग्री बधीए हूँ पूरी पाड़ू, जो ए उत्सव करवानी तमे जवाबदारी लो तो। अने बन्ने बहनों खूब राजी थया छे जीवूबा ने लाडूबा, अने कहेलू छे के भाई तमे खूब उत्तम संकल्प कर्यो, तमारू नाम तमे सार्थक कर्यू। अमारा मनमा पण आवी ज इच्छा हती के आपणे उत्सव करीने महाराज ने राजी करिए। महाराज पासे वात करी छे, श्रीजी महाराज कहे छे के उत्सव करवा ज जोईए, अमारी संमति छे, पण एक उत्सवनी अंदर बे जणानु प्रधानपणु न होवू जोईए। उत्सव उजवाय तो उत्सवनी अंदर एक व्यक्तिनु प्रधानपणु होय तो ई उत्सव बरोबर थाय। एटले महाराजे तरत ललिताबाने बोलावीने कहेलू छे अने जयाबाने बोलावीने कहेलू छे के जयाबा शुक्ल पक्षनी अंदर जे कोई उत्सव आवे ई बधाय तमारे उजववा, અને લલિતાબાને કહેલું છે કે વદ પક્ષની અંદર કૃષ્ણ પક્ષમાં જે ઉત્સવ આવે ને એ ઉત્સવ બધાએ તમારે ઉજવવા, આવા મહારાજે ભાગ પાડી આપ્યા છે। સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ, એમ કરતા તો 1872ની સાલની અંદર જન્માષ્ટમીનો મોટો ઉત્સવ લલિતાબાએ કર્યો છે, મહારાજ ખૂબ રાજી થયા છે। ત્યાર પછી 1873ની સાલનો વિજયાદશમીનો ઉત્સવ જીવુબાએ કર્યો છે, મહારાજ એમાં પણ ખૂબ રાજી થયા। હજારો સંતોને ભક્તજનો આવેલા હતા અને જીવુબા અને લાડુબાની ભક્તિની અને એની શ્રદ્ધાની સૌ કોઈ હરિભક્તો પ્રશંસા કરતા હતા। સુરત મુનિ કહે છે કે હે રાજન, એક દિવસ આસોવદ પ્રતિપદાને દિવસે લલિતાબા જે લાડુબા એ મોટા બહેન જયાબાની પાસે જઈને કહ્યું છે કે બહેન, હમણાં તમે મહારાજને આ મોટો ઉત્સવ કરીને રાજી કર્યા,
अन्नकूट नो उत्सव हवे आवे छे तो ये अन्नकूट ना उत्सव नी सेवा मने आपो। कारण के अन्नकूट नो उत्सव छे ई कया पक्ष में आवे? शुद्ध पक्ष में आवे। एकम ना दिवसे अन्नकूट थाय। दिवाळी धनतेरस ने काळी चौदस ई त्रण उत्सव वद पक्ष में आवे। त्यारे जयाबा कहे छे के तमे पण जन्माष्टमी ऊपर खूब सेवा करेली ज हती ने। जीवबानु आवुं वचन सांभळी ललिताबा कहे छे के महाराजे आपणे जे व्यवस्था करी आपी ई व्यवस्था प्रमाणे आपणे उत्सव करवा जोईए। आम सांभळ्युं एटले जीवबा कहे छे के व्रतखंडनी अंदर नारदजी एवं कहेलू छे काळी चौदस धनतेरस काळी चौदस दिवाळी ने अन्नकूट उत्सव आ बधाय उत्सव एकी साथे उजववाना होय जो तमारी रजा होय तो आ उत्सव हूँ उजवूं। ललिताबानु वाक्य सांभळी अने जयाबेन खूब राजी थई अने कहेलू छे के आ उत्सव तमे उजवो। एटले जीवबा खूब राजी थया अने तरत ज पोताना भाई दादा खाचर ने बोलावी अने कहेलू छे के दादा भाई तमे महाराज पासे जाओ अने आ अन्नकूट नो उत्सव ए आपणे धामधूम थी करीए हजारो संतो ने हरिभक्तो अहीं पधारे। एटले दादा खाचर महाराज पासे जईने महाराज ने वात करी। महाराज कहे छे के दादा हमणां ज विजयादशमी नो उत्सव तमे कर्यो बहु मोटा प्रमाण में करेलो हतो એમાં દ્રવ્ય પણ ઘણું બધું વપરાયેલું છે। મહારાજ કહે છે કે દ્રવ્યનું કામ છે નહીં દ્રવ્યથી થાય, માળા ફેરવવાથી દ્રવ્યનું કામ થાય નહીં, એટલે ઉત્સવ કરવા હોય એમાં તો રૂપિયાની જરૂર પડે। દાદા ખાચર કહે છે મહારાજ તમારી કૃપાથી ઘરની અંદર પટારામાં લક્ષ્મીજી ઉભરાય છે હો। મહારાજ કહે છે તમારી જેટલી સંપત્તિ છે એ બધી મને ખબર છે, મારાથી અજાણ્યું કાંઈ પણ છે નહીં, પણ ઉત્સવ કરવા હોય તો એમાં રૂપિયાની જરૂર પડે, ખીચું ટાઈટ હોય તો ઉત્સવ થાય, નહીતર ઉત્સવ થાય નહીં, એટલા માટે તમારી શક્તિ પ્રમાણે ઉત્સવ કરો, કરજ કરીને ક્યાંય પણ ઉત્સવ કે દાન મહારાજ કે કરાય નહીં। મહારાજ કહે છે કે તિથિ ખાલી ન જાવી જોઈએ એટલે ઉત્સવ કરવાની તમને છૂટી છે, પણ તમારી શક્તિ પ્રમાણે ઉત્સવ કરજો। આટલી છૂટી મળી ગઈ અને દાદા ખાચરે જીવબાને વાત કરી કે મહારાજની ઈચ્છા છે ઉત્સવ કરવાની છૂટ આપી છે, અને તરત જ જીવબાએ લાડુબા અને બીજે ગઢપુરની અંદર રહેતા બહેનો અન્નકૂટની સેવાની અંદર લાગી ગયા છે। ઘરોઘરની અંદર દળવાનું ખાંડવાનું માંજવાનું શોધવાનું આવી બધી સેવાઓ ચાલુ થઈ ગઈ। સુરત મુનિ કહે છે કેટલીક બહેનો સેવ પાપડ બનાવવા લાગી, માળાના નિયમો હતા એ પણ એક એક વડી દીઠ સ્વામિનારાયણ સ્વામિનારાયણ એવું નામ લેતા જાય, આવી રીતે તો નિયમ પૂર્ણ કરતા। સુરત મુનિ કહે છે કે હે રાજન, કોઈક સ્ત્રીઓ કાંસાની થાળીમાં પાપડ વણતી હોય એની ભક્તિને વશ થઈ અને મહારાજ સ્વયં એ થાળીની અંદર દેખાય એટલે પાપડ વણતી બહેનો પાપડ પણ ન વણી શકે। કોઈક બહેનો ચારણીથી લોટ ચાડતી હોય તો એ ચારણીની અંદર મહારાજના દર્શન થાય, એની ભક્તિને વશ થઈ અને મહારાજ આવા દર્શન આપે છે। અને ઉત્તમ રાજાએ અન્નકૂટને માટે હજારો કુંડલાઓ ઘીના મંગાવ્યા અને હજારો પેટીઓ સાકરની મંગાવી છે, અને કડાયા નાના મોટા ઝારા છાસઠો મોટા મોટા ત્રાસ ગાગરો આવું બધું ઉત્તમ રાજાએ મંગાવ્યું। અને સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ, ઉત્તમ રાજાના બંને પત્નીઓ કુમુદા અને જસુ આ બંને પત્નીઓ મસાલાઓ દળવાનું કામ કરતી હતી, હળદર રાઈ જીરું જે કાંઈ જોઈએ મીઠું મરચું એ બધું સાફસૂફ કરવું અને સમય માથે મસાલા પૂરા પાડવા એ બંને પત્નીઓ કરતી। અને આ બાજુ શ્રીજી મહારાજે દેશ દેશાંતરની અંદર એક ખેવટીયો મૂક્યો છે, દૂત મૂક્યો છે, અને એમાં સમાચાર એવા લખેલા હતા પત્રની અંદર કે સૌ સંતો અને હરિભક્તો ગઢપુર સમયાની અંદર આવજો, પણ ધનતેરસના દિવસે ગઢપુરની અંદર આવજો,
આવા સમાચાર લખ્યા, જેને જેને સમાચાર મળ્યા એ બધાય ભક્તજનો અને સંતો પોતપોતાના કામ મૂકી અને ગઢપુર તરફ દોટ મૂકી છે. સુરત મુનિ કહે છે કે હે રાજન, ચારે બાજુથી સંતોના મંડળ આવતા હતા. આ સંતોના મંડળને જોઈ અને લોકો એવી વાતો કરવા લાગ્યા કે આ તો કોઈ સાધુના વાહન ભરાઈને આવે છે કે શું. અને લાખો હરિભક્તો મહારાજના દર્શન કરવા આવતા હતા એટલે લોકો પરસ્પર વાતો કરવા લાગ્યા કે ખરેખર આ તો માણસનો દરિયો ઉભરાણો છે હો. આવી બધી વાતો થવા લાગતી હતી. એમ કરતા તો સંતો ને હરિભક્તો સૌ કોઈ ધનતેરસના આગલે દિવસે આવી ગયા. પણ મહારાજની આજ્ઞા હતી કે ગઢપુરમાં આવવાનું નહીં, એટલે સંતો બધાએ માંડવધાર આદિ કડખે પડખેના ગામડામાં રાત્રિ નિવાસ કર્યો છે. અને એ આખી રાત્રિ તો સંતોને માટે યુગ જેવી થઈ પડી હતી. સુરત મુનિ કહે છે કે હે રાજન, શ્રીજી મહારાજ પ્રભા શંકર આદિક રસોયા બ્રાહ્મણોની પ્રશંસા કરેલી છે અને એ બધાએ બ્રાહ્મણોએ ઘેબર જલેબી સાટા આદિક પકવાનો બનાવેલા હતા. અને મહારાજ બારસના દિવસે પાકશાળાની અંદર પધાર્યાને પકવાનનો સમૂહ જોયો છે અને એ જોઈને મહારાજે રસોયાના વખાણ કર્યા. મોટા મોટા કડાયા ખાલી પડ્યા હતા. મહારાજે બ્રાહ્મણોને કહ્યું કે આ કડાયા કેમ ખાલી છે. બ્રાહ્મણો કહે છે મહારાજ જે કાંઈ સાધન સામગ્રી હતી ને બધી એ પટારામાં ભરીને રાખી છે ને આ બધા કડાયા હમણાં ચૂલા ઉપરથી ઉતારી અને અહીં મૂકેલા છે. ત્યાંથી મહારાજ આગળ ચાલ્યા અને બહેનો મહારાજને માટે થાળ રસોઈ અન્નકોટ માટે બનાવતી હતી ત્યાં મહારાજ પધાર્યા. બહેનોએ બાજોટ ઢાળી આપ્યો. મહારાજ બિરાજમાન થયા. ગંગામાં રેવાબા યમુનાબા જતનબા આદિ બધાય બહેનો જાત જાતની આઈટમ બનાવતા હતા. મહારાજે પૂછ્યું છે કે શું શું બનાવો છો. લાડુબા કહે છે કે મહારાજ ખાંજા ને મોતૈયા આ બધું એ પકવાન બની ગયું છે અને સૂતરફેણી ચાલુ છે અને આવતીકાલે આ સંતો ને હરિભક્તો બધાએ પધારવાના છે એટલે એના માટે અમે જુદી જુદી રસોઈ બનાવીએ છીએ. મહારાજ બહુ રાજી થયા છે જીવુબા ઉપર ને લાડુબા ઉપર. મહારાજે નિષ્કુળાનંદ સ્વામીને લાધા ઠક્કરને બોલાવીને કહેલું છે કે સંતોના ઉતારાની વ્યવસ્થા તો બરોબર કરી છે ને, હરિભક્તો આવશે ઉત્સવની અંદર ઉતારા વ્યવસ્થિત છે ને. નિષ્કુળાનંદ સ્વામી કહે છે મહારાજ ઉતારા એકદમ રેડી છે હો, બસ રાહ જોઈએ છે ક્યારે સંતોને હરિભક્તો પધારે. સુરત મુનિ કહે છે કે હે રાજન, એ બારસની રાત્રિના મહારાજે શયન કર્યું છે અને સવારના મહારાજ વહેલા જાગ્યા છે અને આ બાજુ સંતો પણ વહેલા ઉઠી નદીમાં સ્નાન કરી અને મહારાજના દર્શનની આતુરતા માટે સંતો દોડેલા છે. ઓ માર્ગની અંદર કાંટા કાંકરા અને કાંઈ પણ ગણતા નહીં અને સંતો સીધા દોડ્યા છે. ઓ સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ, ચારે બાજુથી સંતોના મંડળ અને હરિભક્તો અને આ બાજુ જોધા ભરવાડ સવારના આવેલા હતા અને એને આ દ્રશ્ય જોયું. સંતો અને હરિભક્તો દોડતા દોડતા ગઢપુર તરફ આવતા હતા એટલે જોધો ભરવાડ દોડીને દાદાના દરબારની અંદર મહારાજ લિંબ વૃક્ષ નીચે બિરાજમાન હતા અને સમાચાર આપ્યા છે કે મહારાજ તમારા દર્શન માટે તો સંતો ને ભક્તજનોનું દરિયો ઉભરાણો છે. મહારાજ તરત ચાકડા ઉપરથી ઊભા થઈ અને ઘોડી ઉપર વિરાજી અને સંતો ને ભક્તજનોને મહારાજ સામે ગયા છે અને દૂરથી મહારાજની મૂર્તિ જોઈ ત્રણ છોગલાવાળી પાગ મહારાજે ધારણ કરી હતી અને એ છોગલા લટકતા હતા અને એ છોગલા ફરકતા જોઈ અને સંતો ને ભક્તજનોને અતિ ઉત્સાહ થયો. સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ, જે થાક લાગ્યો હતો ને એ થાક પણ ઉતરી ગયો અને દોડતા દોડતા સૌ સંતોને ભક્તજનોએ મહારાજના દર્શન કર્યા છે. મહારાજ પણ સંતોને ભક્તજનોને ભેટી વાતે ગાતે ગઢપુરની અંદર આવ્યા છે. સુરત મુનિ કહે છે કે હે રાજન, મહારાજે સૌ કોઈને પોતાની અમૃતવાણીના વચનોથી સંતોષ પમાડ્યા. સૌ સંતોને હરિભક્તોએ યથાયોગ્ય મહારાજની પૂજા કરી અને પછી મહારાજે ગાલવ ભક્તને કહેલું છે કે રસોઈ તૈયાર છે કે કેમ. ગાલવ ભક્ત કહે છે કે મહારાજ રસોઈ તૈયાર છે
અને સંતોને હરિભક્તોની પંક્તિ થઈ અને પંક્તિની અંદર સ્વયં મહારાજે પીરસેલું છે. સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ રાજન, સૌ કોઈ ભક્તજનો મહારાજના દર્શન કરતા તૃપ્તિને નતા પામતા. કોઈક હરિભક્તો તો 4 માસ પહેલા મહારાજના દર્શન માટે નીકળેલા હતા, કોઈક 3 માસ, કોઈક મહિનો, કોઈક 15 દિવસ. મહારાજના દર્શન થતાની સાથે સૌ કોઈનો થાક ઉતરી ગયો. કેવી મહારાજની મૂર્તિ હશે! મહારાજે સૌ કોઈના સમાચાર પૂછ્યા છે અને કહેલું છે કાંઈ ઉતારાની અંદર વસ્તુ જોઈતી હોય તો મંગાવી લેજો, શરમાતા નહીં અને અજાણ્યા માણસને ઉતારામાં આવા દેતા નહીં. એમ કરતા તો કાળી ચૌદશનો દિવસ વ્યતીત થઈ ગયો અને દિવાળીનો દિવસ આવ્યો. સવારના સમયે મહારાજ સ્નાન કરી શ્વેત વસ્ત્રો પહેરીને બેઠેલા હતા. મયારામ ભટ્ટ મહારાજ પાસે આવી અને સરસ મજાના ભારે વસ્ત્રોનું પોટલું લઈ આવ્યા. મહારાજ હસીને કહે છે કે મયારામ ભટ્ટ, શું લાવ્યા છો? મયારામ ભટ્ટ કે મહારાજ, ખબર નથી, આજે દિવાળીએ દિવાળીને કઈ આવા સાદા વસ્ત્રો પહેરાય? જીવુબાને લાડુબાએ તમારા માટે નવા વસ્ત્રો મૂક્યા છે, માટે મહારાજ નવા વસ્ત્રો ધારણ કરો. અને પ્રેમને વશ થઈ મંદ મંદ હાસ્ય કરતા મહારાજ એ નવા વસ્ત્રો ધારણ કર્યા છે. સુરત મુનિ કહે છે કે હે રાજન, અને એ નવા વસ્ત્રો ધારણ કરી અને શ્રીજી મહારાજ લીંબતરુ નીચે આવીને બિરાજમાન થયા અને મહારાજની મૂર્તિનો એટલો બધો સુંદર શણગાર હતો. અને આગળ પ્રેમાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી આ બધાએ સંતો વાજિંત્રો લઈને સજ્જ હતા અને મહારાજનો આ શણગાર જોયો અને સંતોના મુખમાંથી શબ્દ સરી પડ્યા. સાંભળીએ કીર્તનના રૂપમાં. દિવાળે આવે રે આજ માર દેવાળે આવે, બોલજો સાથે. દિવાળી આવી રે આજ મારી, દિવાળી આવી. સખી હૈરત હર ખન માં આજ માર દિવાળી આવી, સખી હર ખન માય આજ માર દિવાળી આવી. આજ માર દિવાળી આવી, સુંદર શ્યામ સુહામણો રે, સુંદર ગજ ગતિ ચાર, સુંદર શ્યામ સુહામણો રે, સુંદર ગજ ગતિ ચાર, સુંદર શોભા અંગની હું તો નિરખીન થઈ જુનિહાર. દિવાળી આવી રે આજ મારે દિવાળી આવી, દિવાળી આવી રે આજ મારે દિવાળી આવી. હું તો મગન થઈ મન માં ઉદરજી રે ભાળી. મનોહર નાત નાર હૈડ મનોહર હાર, મનોહર નાત નારે હૈડ મનોહર હાર, નૈણ મનોહર નાત નાર હૈડ મનોહર હાર, સુભગ મનોહર શ્યામળો વાલો નટવર નંદ કુમાર. આવી રે આજ મારે દિવાળી આવી, દિવાળી આવી રે આજ મારે દિવાળી આવી. મગ્ન થઈ મનમાં ઉદર જ
આવી રે આજ મારે દિવાળી આવી દિવાળી આવી રે આજ મારે દિવાળી આવી પાંચ મનોહર બેર કા દિવાળી આવી રે આજ મર દિવાળી આવી મગન તઈ મનમાં ઘોરજી રે વાળી દિવાળી આવી રે આજ મર દિવાળી આવી દિવાળી આવી રે આજ મર દિવાળી આવી દિવાળી આવી સંતોએ ગાન કર્યું. શ્રીજી મહારાજે સંતોના વખાણ કર્યા. સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ, પછી મહારાજે હરિભક્તોને કહ્યું છે કે હે ભક્તજનો, દેશ દેશાંતરમાં અમારી કેવી વાતો થાય છે. ત્યારે હરિભક્તોએ કહેલું છે કે હે મહારાજ, દેશ દેશાંતરની અંદર લોકો તમારી એવી વાતો કરે છે કે આ નારાયણ મુનિ સહજાનંદ સ્વામીને ધન્ય છે, અને જે સહજાનંદ સ્વામીનો આશરો કરે છે ને એની જ ખરેખરા કળિયુગની અંદર લાજ રહે છે, બાકી બીજા કોઈની લાજ નથી રહેતી. અને હવે તો અંગ્રેજ સરકારનું રાજ્ય છે, જો આપણે સહજાનંદ સ્વામીનો આશ્રય કરશું તો જ આપણી લાજ રહેશે, નહીંતર આ બ્રિટિશ સરકાર છે એ કોઈને માફ નથી કરતી હો. જેવો દંડ કરે એ પ્રમાણે એને ગુનો ભોગવવો જ પડે છે, પણ જે સહજાનંદ સ્વામીનો આશ્રય કરે છે ને એને બ્રિટિશ સરકાર કાંઈ નથી કરતી, કારણ કે સહજાનંદ સ્વામીના આશ્રિત એ ક્યારેય પણ દારૂ ચોરી માંસ મદિરા આવું કાંઈ ખાતા નથી, અને ક્યારેય પણ ખરાબ લોકોને ઉપદેશ આપતા નથી. સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ, એમ કરતા તો દિવાળીનો દિવસ પણ પૂર્ણ થયો. મહારાજ દિવાળીના દિવસે સાંજના સમયે ઘેલે નાવા ગયેલા હતા. ઘેલામાં સ્નાન કર્યું મહારાજે, અને ઘેલાનો મહિમા કયો છે, અને ઘેલાનો મહિમા ભક્તજનો એટલો છે કે એક વખત જો શ્રદ્ધાથી ને ભાવથી સ્વામિનારાયણ એવું નામ ઉચ્ચારણ કરીને ઘેલા નદીમાં નાહે ને, ભલે પાપી હોય પણ એક વાર જો એ ઘેલા નદીમાં નાહે તો એનો જીવાત્મા છે ને એ અંત વખતે સ્વર્ગમાં જાય, અને સ્વર્ગની અંદર રહેલી અપ્સરાઓ હોય ઈ ઝઘડા કરે. કેવા ઝઘડા ખબર હે, કે આ આવે ને મારો પતિ થાશે હો, આટલો બધો ઘેલા નદીનો મહિમા છે. ગમે તેવો પાપી હોય છતાં પણ એક વખત ભગવાનની મૂર્તિને સંભાળી અને સ્નાન કરે તો એને એવી દિવ્ય ગતિ પ્રાપ્ત થાય છે. સુરત મુનિ કહે છે દિવાળાને દિવસે મીણબત્તીઓ અને દીવાઓ ચારે બાજુ પ્રગટ કરેલા હતા, ખૂબ શોભા સારી થયેલી હતી. દીનાનાથ ભટ્ટે મહારાજની સંસ્કૃત શ્લોકો વડે પૂજાનું ગાન કર્યું છે, મહારાજને ખૂબ રાજી કર્યા. અને દિવાળીના રાત્રિના સમયે દાદા ખાચરના દરબારની અંદર સાકોના વઘારથી છુમકારાના શબ્દ સંભળાતા હતા. માલપુઆને પૂરીઓ એના તો સુમકારા થતા હતા, વડાઓ તરાતા હતા, ભજીયા તરાતા હતા, આવા શબ્દો થતા હતા. સુરત મુનિ કહે છે કે પ્રતાપસિંહ, એમ કરતા તો એકમનો દિવસ આવ્યો. શ્રીજી મહારાજે ચોકની અંદર સરસ મજાની રંગોળીઓ પણ પુરાવરાવી છે, આસોપાલવના અને આંબાના તોરણ બંધાવ્યા, અને ભગવાન વાસુદેવ નારાયણની આગળ અન્નકૂટ ગોઠવ્યો છે, અને શ્રીજી મહારાજે સ્વયં ત્યાં પધારી અન્નકૂટની આરતી ઉતારી, અને મહારાજે ખૂબ વખાણ કર્યા છે અન્નકૂટના. બહુ સુંદર મજાનો અન્નકૂટ બન્યો છે. સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ રાજન, જીવભાની ભક્તિને વશ થઈ અને શ્રીજી મહારાજ જમવા પધાર્યા છે,
અને મહારાજ થોડું થોડું જમ્યા છે ત્યારે જીવુબા કહે છે કે મહારાજ હવે તો છોકરાની રમત છોડો, થોડું થોડું જમ્યા એમાં શું પેટ ભરાય, વધારે જમો. અને તમામ બહેનોનો આગ્રહને વશ થઈ શ્રીજી મહારાજ બધું એ થોડું થોડું જમ્યા. પણ જે જમે ને એ આઈટમ ઉપર મહારાજ હાથ મૂક્યો અને પછી કે આઈટમ કોને બનાવી છે, બહુ સરસ બની છે હો. આમ મહારાજ વખાણ કરતા કરતા જમેલા છે. સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ રાજન, ભક્તજનો આપણી સભામાં પૂજ્યપાદ મોટા મહારાજ શ્રી પધાર્યા છે, આપણે સૌ કોઈ ઊભા થઈ સન્માન કરીએ. નર નારાયણ દેવની જય. સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ રાજન, ત્યાર પછી શ્રીજી મહારાજે સંતો અને ભક્તજનોની મોટી પંક્તિ કરાવી છે અને સ્વયં શ્રીજી મહારાજ પંક્તિની અંદર પીરસવા પધાર્યા છે. અને શ્રીજી મહારાજ એવી ચપળતાપૂર્વક પીરસતા હતા કે સૌ કોઈને એવું લાગે કે મહારાજ અનેક રૂપે પીરસે છે. અને મહારાજની પીરસવાની સ્પીડ પણ બહુ હતી હો. શ્રીજી મહારાજ સંતો પીરસતા હતા, સંતોને કહેલું છે કે સંતો આવી રીતે ન પીરસાય, પંગતની અંદર પીરસો ત્યારે કેવી રીતે પીરસો. હા હા હું રવે દેયમ દેયમ ચ કરદૂનને શિરકં પેપી દાતવ્યમ ન દેયમ સિંહ ગર્જને. મહારાજ કે આવી રીતે પીરસું, જો હા હા કરે ત્યાં સુધી તો દેવું જ, હું કરે હા તોય દેવું. મહારાજ કહે છે કે હાથ લાવે માથું લાવે તોય દેવું, પણ સિંહ ગર્જ ના કરે હો, બસ મહારાજ હવે નહીં જોઈએ આવું બોલે ને ત્યાર પછી પીરસવું નહીં હો. આ એક પીરસવાની રીત છે. અને પીરસતા આવડતું હોય તો હામલો માણ જમી શકે, નહીતર પીરસતા ના આવડતું હોય જરા જરા આપે બચાડો, ઓલો ભૂખ્યો હોય એ એમનો ભૂખ્યો જ ઊભો થાય હો. એટલે મહારાજની પીરસવાની કળા બહુ સુંદર હતી. શ્રીજી મહારાજ હાથની અંદર દૂધપાકનું પાત્ર લાવી અને સંતોને પાત્ર દૂધપાકથી ભરી દીધા. તે વખતે મુકુંદ બ્રહ્મચારી આવીને બંને હાથ ઊંચા કરીને કહેલું છે કે હે સંતો, મહારાજની આજ્ઞા છે કે પાત્રની અંદર રહેલો પ્રસાદ કોઈ પણ એઠો ન મૂકજો, બધોય જમી જાજો. અને સંતો બધોય પ્રસાદ જમી ગયા છે. છેલ્લી બાકી કઢીને ભાત અને એમાં ઘી હો, આવું મહારાજી પીરસેલું છે. સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ રાજન, પછી શ્રીજી મહારાજ છેલ્લી બાકી પંક્તિની અંદર આવ્યા અને છ છ સાત સાત જલેબીના ગુછડા હાથમાં લીધા હો મહારાજે. અને શ્રીજી મહારાજ સંતોના પતરની અંદર મૂકવા જ મંડ્યા. શ્રીજી મહારાજ સંતોને ને બધેને જમાડતા જમાડતા આગળ આવ્યા છે. ત્યાં તો સુરો ખાચરો જમીને હાંફતા હતા હો, જમીને હાંફતા હતા. એટલે શ્રીજી મહારાજ ત્યાં પધાર્યા અને પોતાના હાથમાં રહેલા જલેબીના ગુછડા સુરા ખાચરના પાત્રની અંદર મૂકી દીધા. એટલે સુરો ખાચર કહે છે, એ મહારાજ તુંગસ ફાટો ભવિષ્યતિ, મહારાજ મારું પેટ ફાટી જશે. ત્યાં તો બ્રહ્માનંદ સ્વામી કહે છે કે ભગવાનનો ભક્ત હોય ક્યારે પણ આવી ચિંતા ન કરે, કારણ કે આ તો દેહ નાશવંત છે, હે આ પેટ ફાટવાની ચિંતા કરાય, આવો મહારાજના હાથનો પ્રસાદ બીજી વાર ક્યાંથી મળશે. આમ બ્રહ્માનંદ સ્વામી વખાણ કર્યા હો અને આખી સભા ખડખડાટ હસેલી છે. ત્યાર પછી મહારાજ નાજા ભક્તની પાત્ર પાસે આવ્યા. એ કાંઈ પણ બોલતા નતા એટલે મહારાજે એના પાત્રની અંદર બે ત્રણ લાડુ મૂક્યા, છતાં કાંઈ ન બોલ્યા એટલે બીજા બે ત્રણ લાડુ મૂક્યા ને સિંહ ગર્જના કરી, હો એ મહારાજ હવે નહીં જોઈએ. ત્યાં તો મહારાજ આગળ આવ્યા, ત્યાં તો સોમલો ખાચર
महाराज ने कहे, महाराज जुओ आ सोमवर्मा छे ई वृद्ध छे काई लेता नथी अने बाजू मा रहेला उत्तम राजा ई पण शरमाय छे। એટલે મહારાજે તરત જ સોમલા ખાચરના પાત્રની અંદર 5 સાંટા મૂકી દીધા। એટલે આ જોઈને સોમલા ખાચર ખોટી ગરજના કર્યો, ત્યાં તો દાંત વિનાના માત્રો ધાદલ બેઠેલા હતા હો। એટલે મહારાજે એના પાત્રની અંદર દૂધપાક ભરી દીધો અને માત્ર ધાદેલે પણ સિંહ ગરજના કરી। મહારાજ હમીર ભક્તના પાત્ર પાસે આવ્યા, 4 લાડુ મૂક્યા, એને પણ સિંહ ગરજના કરાવી। અને વૃદ્ધ વેરાભાઈ ઈ પાપડ ચાવતા હતા હો, મહારાજ કે આ પાપડ ન ચવાય એમ કહીને મહારાજે બરફીનો ખોબો ભરીને મૂકી દીધો, એને પણ સિંહ ગર્જના કરી। અને મહારાજ કેવી રીતે પીરસતા એ લીલાનું કીર્તન આપણા સંતોએ બનાવ્યું, ફક્ત 2-3 કડીઓ આપણે શ્રવણ કરીએ। લાડુ પીરસે ભક્તજનો સૌ ગઢપુર ની અંદર રોકાયેલા છે। સત્સંગનું મહાત્મય, સત્સંગ શબ્દનો અર્થ, આ બધી કથાઓ મહારાજે ગઢપુરમાં કરી। એમ કરતા તો પ્રબોધની એકાદશી આવી અને એ પ્રબોધની એકાદશીનો મહારાજે મોટો ઉત્સવ કર્યો। મહારાજ કહે છે, અમારા પિતા ધર્મદેવની જન્મતિથિ છે, બહુ મોટો ઉત્સવ કર્યો, એમાં પણ સંતોને અને ભક્તજનોને મહારાજે ખૂબ જમાડ્યા છે। સત્સંગી જીવનનું ત્રીજું પ્રકરણ, એની અંદર ભક્તજનો આ લીલા લખેલી છે, પણ ઘડિયાળનો કાંટો ના કહેશે હો, એટલે આપણે એ કથાને નમસ્કાર કરી અને સીધા જઈએ વડતાલની અંદર। વડતાલની અંદર શ્રીજી મહારાજ પધાર્યા છે। વડતાલની અંદર મહારાજને મોટે પાયે ફૂલડોળનો ઉત્સવ કરવો છે અને વડતાલવાસી જોબન પગી આદિ ભક્તજનોએ ખૂબ તૈયારી કરી છે। શ્રીજી મહારાજ વડતાલની અંદર પધાર્યા, દેશ દેશાંતરથી હરિભક્તો પણ પધારેલા છે।
અને તે વખતે વડતાલવાસી ભક્તજનોએ મહારાજને પ્રાર્થના કરી છે કે મહારાજ તમારા કહેવા પ્રમાણે ઉત્સવની બધી સામગ્રીઓ તૈયાર છે તો આ નરનારાયણ દેવ જયંતીનો ઉત્સવ આપણે કઈ રીતે કરવો ત્યારે શ્રીજી મહારાજ કહે છે કે આ ભગવાન નરનારાયણ દેવનો જન્મ ધર્મ અને ભક્તિ થકી થયેલો છે અને ભગવાન આ વખતે દિવ્ય સ્વરૂપે પધારેલા હતા મહારાજ કહે છે કે જ્યારે ભગવાન માતાના ઉદર થકી જન્મ ધારણ કરે તે વખતે ત્યાં તિથિનું પ્રધાનપણું હોય છે પણ જ્યારે ભગવાન દિવ્ય રૂપે પધારે કિશોર અવસ્થામાં પધારે ત્યાં નક્ષત્રનું પ્રધાનપણું હોય છે એટલે આપણે નરનારાયણ દેવનો ઉત્સવ છે એ નક્ષત્ર પ્રમાણે કરવો જોઈએ શ્રીજી મહારાજના કહેવા પ્રમાણે બધી ઉત્સવની સામગ્રીઓ તૈયાર હતી સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ રાજન શ્રીજી મહારાજે પ્રતિપદાના દિવસે પૂનમના દિવસે મહારાજે નરનારાયણ દેવની જયંતીનો ઉત્સવ કર્યો ભગવાન નરનારાયણ દેવને મહારાજે હિંડોળામાં પધરાવી અને હિંડોળાના સંતો પાસે કીર્તન ગૌરાવ્યા સ્વામી કીર્તન ગાશો ભક્તજનો આજે આ બોલ્ટનના ભક્તજનોએ 12 બારણાનો હિંડોળો તૈયાર કર્યો છે અને એ હિંડોળાની અંદર ભગવાનને આજે ઝુલાવે છે આવો દિવ્ય અલૌકિક લાભ જે હિંડોળો નિષ્કુળાનંદ સ્વામીએ બનાવેલો હતો 12 બારણાનો હિંડોળો એવું જ દ્રશ્ય આજે ત્રાદુષ થાય છે તો ભક્તજનો એવી ઈચ્છા છે શ્રીજી સ્વામીને કહીએ સ્વામી 2-3 કડીઓ એ હિંડોળાના કીર્તનની સંભળાવો હે રંગ પીનાર સાંભળિયા ચોલીએ રે નારે સાવરિયા આવો ચોલીએ રે નારે સાવરિયા વો ઝૂલીએ રે પાદુ ફૂલ હિંડોળો પ્યારા ફૂલ હિંડોળો પ્યારા પહેરાવો પટભૂષણ સારા પહેરાવો પટભૂષણ સારા આનંદ કુમાર તમને નિરખીન ફૂલીએ રે સાવરિયા ઝૂલીએ રે રંગ ભીનારે સાવરિયા ઝૂલીએ રે ચરચુ ચંદન ખોર છબીલા નવતમ રીતે સોરંગીલા નવતમ રીતે સોરંગીલા ચાંદલીઓ કરવા ઉભી કંકુલીએ રે ચાંદલીઓ કરવા ઉભી કંકુલીએ રે રંગ ભીનારે સાવરિયા ઝૂલીએ રે રંગ ભીનારે સાવરિયા ઝૂલીએ રે ઝૂલીએ રે આવો ઝૂલીએ રે રંગ ભીનારે સાવરિયા આવો ઝૂલીએ રે રંગ ભીનારે સાવરિયા આવો ઝૂલીએ રે છબીલા શ્યામા ચિતડું ચોરો બાંધી પાગ અમોલીએ રે
झूलिए रे रंग भी मारे सावला उर मारा को उर मारा को अल्ला बेला उर मारा को अल्ला बेला उर मारा को धन मन धन परवारी ना को धन मन धन परवारी ना को ओ प्रेमानंद के अवसर नहीं झूलिए रे प्रेमानंद के आयो सर ना भूलिए रे रे सावरिया आया वो झूलिए रे रंग भिनारे सावरिया आया वो झूलिए रे रंग भिनारे सावरिया आया वो झूलिए रे रंग भिनारे सावरिया आया वो झूलिए नारे सावनिया आया वो झूलिए रे रंग भी नारे सावनिया आया वो झूलिए रे रंग भी नारे सावनिया आया वो झूलिए रे महाराज ने प्रेम थी हरि भक्तो झूलाव्या था हिंडोड़ा नु कीर्तन अपने श्रवण कर आबाजु वड़तालवासी भक्तजनों कहे छे के हे महाराज तमारा केवा प्रमाणे रंग उत्सव रमवा माटे बन्ने होज तैयार छे रंगना भरेला अने आबाजू मोटा मोटा कोथड़ाओ गुलाल भरीने तैयार छे आप रमवा पधारो अने श्रीजी महाराज हाथ में पिचकारी लई सौ कोई संतो ने भक्तजनोनी साथे छे सुरत मुनि कहे छे के हे प्रताप सिंह राजन जेवी रीते आकाश माथी वरसादनी धाराओ थाय एवी ज रीते श्रीजी महाराज संतो अने हरिभक्तो पर पिचकारीओ छोड़ता था खूब वार श्रीजी महाराज रंगे रम्या छे पछी महाराज संतो ने भक्तजनों ने कहे छे के हवे परस्पर रंगे रमो एटले ब्रह्मानंद स्वामी नी साथे नित्यानंद स्वामी मुक्तानंद स्वामी गोपालानंद स्वामी आ बधाए संतो बबे बबे सामसामा मड़ी अने रंगे रमवा मंड्या छे आ बाजू सुरो खाचर एनी साथे भगुजी भगुजी नी साथे अलैया आवी रीते जुदा जुदा भक्तजनों सामसामा रमे छे सुरत मुनि कहे छे के हे राजन एमा सोमला खाचर ने पिचकारी हलावता आवड़ती नती हो एटले सोमलो खाचरे रंगनो भरेलो घड़ो सुरा खाचर ऊपर ढोळ्यो एटले सुरा खाचर चमची गया सुरा खाचर चमकी गया ने मन में विचार थयो के सोमलो मने रंग उड़ाड़ी जे घड़ो भरी ने एटले ई तो होशियार हता हो बहु एटले तरत ज गुलाल नो मोटो खोबो हाथ में भरी अने सोमला खाचर नु मोढ़ू आखू रंगी नाख्यो आँखनी अंदर गुलाल गयो एटले ई सोमलो खाचर आँखों चोड़वा मंड्या एटले सुरा खाचर एने पछाड़ीने हेठा फगाव्या हो हेठा फगावीने एना पेट ऊपर चढ़ी गया सुरो खाचर पेट ऊपर चढ़ीने गुलालथी हो मोढ़ू चित्तरवा मंड्या रंगवा मंड्या हवे आ दृश्य ब्रह्मानंद स्वामी जोयुं ब्रह्मानंद स्वामी ने मनमां विचार थयो के सोमलो खाचर दुर्बल अने सुरो खाचर हटाकटा ने आना ऊपर चढ़ी जाए हैरान करी नाखे ने एटले ब्रह्मानंद स्वामी सोमला खाचर नी पड़खे आव्या एटले सुरो खाचर कहे छे ब्रह्मानंद स्वामी छेटा हो अहींया ना आवजो बबे जणा अमे रमीए छीए एमां तमारे आवानी जरूर नथी ब्रह्मानंद स्वामी के पण रमवानी काई रीत होय ने आम माथे चढ़ी जवाय सुरो खाचर के अमे जेम रमीए एम तमने उपाधि न करवानी हो એટલે બ્રહ્માનંદ સ્વામીને વિચાર થયો આ તો હારું ન કહેવાય દાદાગીરી કહેવાય ને આ હારું ન કહેવાય એટલે બ્રહ્માનંદ સ્વામીએ તરત જ ગુલાલવાળા હાથ ખોબો ભરી અને સુરા ખાચરના મોઢા ઉપર લીપી નાખ્યો સુરા ખાચરે ઓછું ઉતરે એવા હતા નહીં એટલે એને પણ બ્રહ્માનંદ સ્વામીને પકડ્યા અને આવી બ્રહ્માનંદ સ્વામીની હાથમાં ચોટલી અને ચોટલી ખેંચીને બ્રહ્માનંદ સ્વામીને હેઠા ફગાવ્યા બ્રહ્માનંદ સ્વામી પડ્યા એટલે બ્રહ્માનંદ સ્વામીને વિચારજો કે સુરા ખાચરે મારી ચોટલી પકડી તો હું મૂકું નહીં સુરા ખાચરને એટલે બ્રહ્માનંદ સ્વામીઓ આંખી બંધ ગુલાલ ગયો હોય એટલે સુરા ખાચરના ટાલ ઉપર ફરવા માંડ્યા સુરા ખાચરને ચોટલી હતી નહીં એટલે બ્રહ્માનંદ સ્વામી ચોટલી ગોતે હો આ દ્રશ્ય જોઈને મહારાજને સૌ કોઈ ભક્તજનો હસેલા છે આવી ખૂબ લીલા શ્રીજી મહારાજે કરી અને સૌ સંતોને ભક્તજનોએ આ લીલા જોઈ મહારાજ પણ આ દ્રશ્ય જોઈને ખડખડાટ હસેલા છે અને પછી તો શ્રીજી મહારાજ અને સંતો સૌ સાથે મળી અને ગોમતીમાં સ્નાન કરવા પધાર્યા પ્રસાદીના વસ્ત્રો હતા એ જોબન ભક્તને મહારાજે આપેલા છે સુરત મુનિ કહે છે કે હે રાજન આવી રીતે શ્રીજી મહારાજે વડતાલની અંદર ખૂબ ધામધૂમથી
રંગોત્સવ કરેલો છે. સૌ સંતો ને ભક્તજનો ને ખૂબ આનંદ છે. વાલા ભક્તજનો, શ્રીજી મહારાજ વર્ષની અંદર આવા બે ચાર મોટા મોટા ઉત્સવ કરતા અને આ ઉત્સવની અંદર સંતો ને હરિભક્તો ને ભેગા કરતા. મહારાજનું હાર્દ એ જ હતું કે આવા ઉત્સવ સમયે અંધકારે જો યાદ આવી જાય તો એ જીવાત્માનું કલ્યાણ થઈ જાય, વગર સાધને એ જીવાત્મા ભગવત ધામની અંદર પહોંચી જાય, આવો મહારાજનો આ ઉત્સવ સમયાને વિશે હાર્દ હતો. શ્રીજી મહારાજ આવા મોટા મોટા ઉત્સવ સમયાઓ વારે વારે કરતા. ભક્તજનો, શ્રી હરિચરિત્રામૃત સાગરની અંદર આધારાનંદ સ્વામીએ તો એવું લખ્યું છે કે શ્રીજી મહારાજ વર્ષની અંદર બે ચાર આવા ઉત્સવો કરતા અને આ ઉત્સવની અંદર સંતોને હરિભક્તોને ભેગા કરતા અને ભેગા કરીને શ્રીજી મહારાજ સત્સંગની વાત કરતા. અને એક દિવસ તો મહારાજે એવી વાત કરી કે આ ઉત્સવ સમયાની અંદર ભેગા મળીને જે સત્સંગની વાત થાય છે અને સત્સંગની શું રીત ભાત છે એ આવા ઉત્સવ સમયથી જ ઓળખાય. પણ શ્રીજી મહારાજે ભક્તજનો એક એટલી મુદાની વાત કરી છે કે બે ચાર હરિભક્તો કે બે ચાર સંતો સાથે મળી અને ખૂણ્યો સત્સંગ કર્યો, ખૂણ્યું જ્ઞાન. મહારાજ કે આવી રીતે જે સત્સંગ કરે છે ને બે ચાર જણા ભેગા થઈને, એ સત્સંગની અંદર કુસંગ છે હો. અને એવો ખૂણ્યો સત્સંગ કરતા હોય અને ભલે એનામાં ધર્મ પ્રધાન હોય, એ ધર્મવાળી વ્યક્તિ હોય, છતાં પણ એ મહારાજ કે સત્સંગી નથી હો, કુસંગી છે. શ્રીજી મહારાજ કે ભેગા મળીને જે ઉત્સવ સમયા થાય અને એમાં જે કથા વાર્તા થાય અને એમાં જે જ્ઞાન અપાય એ જ જ્ઞાન મહારાજ કે સાચું જ્ઞાન છે. આવી શ્રીજી મહારાજ ઉત્સવ સમયાની અંદર વાતો કરતા અને આ ઉત્સવ સમયાની અંદર શ્રીજી મહારાજ દેશ દેશાંતરથી આવેલા ભક્તજનોને ખૂબ વાતો કરી છે. અને ભક્તજનોને કહેલું છે કે હે ભક્તો, આ ઉત્સવ અમે કર્યો છે, હવે તમે તમારા સ્થાનક પ્રત્યે જાઓ અને તમે માર્ગની અંદર આવેલા હો તો કોઈ પાસે ખર્ચી ખૂટી ગઈ હોય તો ખર્ચી પણ લઈ જાજો, સુખડી ઘણી બધી છે તો ભાતા તરીકે તમે સુખડીને લઈ જાજો, કોઈ પણ હરિભક્ત ક્યાંય મૂંઝાતા નહીં. અને શ્રીજી મહારાજ ઉત્સવ સમયા કરતા ત્યારે હરિભક્તોના ઉતારામાં ફરતા મહારાજ અને હરિભક્તોને કહેતા કે હે ભક્તજનો, આ ઉતારાની અંદર તમે રહેલા છો, કોઈ અપરિચિત માણસને આવા દેજો નહીં, અને તમને જે કાંઈ વસ્તુ જોઈતી હોય તો એ વસ્તુ તમે માગી લેજો, શરમાજો નહીં. આવી બધી શ્રીજી મહારાજ ઉત્સવ સમયાની અંદર વાતો કરતા અને આવો મોટો ઉત્સવ શ્રીજી મહારાજે વડતાલની અંદર કર્યો છે. સુરત મુનિ કહે છે કે હે પ્રતાપસિંહ, આ ઉત્સવની વાત મેં આ તને સંભળાવી. આવા તો શ્રીજી મહારાજે અનેક ઉત્સવો કરેલા છે, પણ આ ઉત્સવ ઉપરથી તમને જાણી લેવાનું કે શ્રીજી મહારાજે કેવા કેવા ઉત્સવ કરેલા હતા. ક્યારેક મહારાજ હોળીનો ઉત્સવ કરે, ક્યારેક મહારાજ અન્નકૂટનો ઉત્સવ કરે, ક્યારેક પ્રબોધની એકાદશીનો ઉત્સવ કરે, ક્યારેક રામનવમી, તો ક્યારેક જન્માષ્ટમી, આવા મોટા મોટા ઉત્સવ કરી અને હજારો સત્સંગીઓને ભેગા કરતા મહારાજ. અને સત્સંગની શું રીત ભાત છે એ આ ઉત્સવ સમયથી જ ઓળખાતી. એટલે શ્રીજી મહારાજે આવી રીતે વડતાલની અંદર ખૂબ મોટો ઉત્સવ કર્યો છે અને હજારો સત્સંગીઓ આવેલા હતા. મહારાજે બધાએ ભક્તજનોને ઉપદેશની વાત કરી છે. વાલા ભક્તજનો, આ સત્સંગી જીવનનું ત્રીજું પ્રકરણ, એની અંદર આ બે ઉત્સવ મુખ્યપણે સતાનંદ સ્વામીએ વર્ણન કરેલા, એ ઉત્સવની આપણે કથા સાંભળી. સભાપતિના કહેવા પ્રમાણે અત્યારે અહીં જ સત્સંગી જીવનના ત્રીજા પ્રકરણના અંતે કથાને પણ આપણે સમાપ્ત કરશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી કૃષ્ણ પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ્ય ઇષ્ટદેવો ન સર્વાવિર્ભાવ કારણમ. ઇષ્ટદેવ સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન સુમધુર સંગીતના સથવારે કથામૂર્ત રસપાન કરાવતા વ્યાસ સ્વરૂપ વક્તા શાસ્ત્રી સ્વામી દેવ સ્વરૂપદાસજી સભામાં વિરાજી ભક્તજનોને દર્શન આપતા પૂજ્યસ્વામી ભુજના કોઠારી પાર્ષદ જાદવજી ભગત
देव कृष्ण स्वामी, बालकृष्ण स्वामी, विश्व जीवन स्वामी, माधव प्रसाद स्वामी आदि ब्रह्मनिष्ठ संतो, श्रीजीना लाडीला सर्वे हरिभक्तो, भाइयों बहनों युवानों बाड़कों आमंत्रित मेहमानों, सरस आज कथाओ आवी सत्संगी जीवन नु त्रीजू प्रकरण एनी अंदर मोटा मोटा उत्सव समयावनी लीलाओ आवे छे। वाला भक्तों केटला उत्सव उजवाया अत्यारना कथा प्रसंग में बे एक गढ़पुर में श्रीजी महाराजे ऐतिहासिक अन्नकूट उत्सव करो अने बीजो उत्सव वरताल में फूलदोल उत्सव रंगे रम्या अने बधाने रंगे रमाड़िया। केवो संजोग छे त्रीजो उत्सव पण बस कथा पूरी थाय अने त्रीजा उत्सवनी शुरुआत थशे। संप्रदायनी अंदर त्राण उत्सवों मुख्य तरीके वर्णवाया छे। अमदा गढ़पुरनो अन्नकूट उत्सव, पछी वरतालनो फूलदोल उत्सव, त्रीजो उत्सव कयो पंचाड़ानो रासोत्सव, लोयानो शाकोत्सव।
हेलो बस हवे थोड़ी ज मिनिटों में रासोत्सव की शुरुआत थाय छे। भोजन प्रसाद लेता भक्तों तात्कालिक भोजन लई अने मंदिर में आवी जाए। थोड़ी ज क्षणों में बस अहींथी रासनी रमझट बोलशे। दरेक हरिभक्तों भोजन प्रसाद लई परवारी रहा हो बधाय तात्कालिक मंदिर में आवी जाओ। ચાલો તૈયાર છો બધા, બેસી જાઓ બધા તમારો ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર। હેલો હેલો વન ટુ चालो हवे आजना रास उत्सवनी शुरुआत करिए। लगभग बधा भाईओ ने बहेनोए भोजन लई लीधुं छे। जे ऊपर आव्या छे बधाए रासमां तरत ज जोड़ाई जाओ अने जे नीचे बाकी छे धीमे धीमे जोड़ाई जशे। રેડી છો? અમે હે મંગળ મૂર્તિમાં
મહાપ્રભુ અને સહજાનંદ સુખરૂ ભક્તિ ધર્મ સુત શ્રી હરિ એને સમરૂ સદાય અનુ એ પરમ કૃપાળુ છો તમે જ રે હે પરમ કૃપાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ પ્રથમ તમને પ્રાણમો અને નામો વારંવાર સી અને ધન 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 આ બોલટન ની ધરણી અને ધન ધન એના નરનાર અરે એ ધન ધન આજે બોલટન ની ધરણી અને ધન ધન એના નરનાર સંત અને હરિભક્તો મળી એણે રચ્યો મનો હરિરા માહી વસી છે આવી
સંગ માન લાગ્યું સૈયર મારું કાનુડા સંગ માન લાગ્યું કાનુડા સંગ માન લાગ્યું રે સૈયર મારું કાનુડા સંગ માન લાગ્યું કાનુડા સંગ માન લાગ્યું સૈયર મારું કાનુડા સંગ માન લાગ્યું સૈયર મારું કાનુડા સંગ માન લાગ્યું કાનુડા સંગ માન લાગ્યું ઓ કાનુડા સંગ માન લાગ્યું સૈયર મારું કાનુડા સંગ માન લાગ્યું
શણગાર્યું સોના અંબાડીએ હાથી શણગાર્યું સોના અંબાડીએ હાથી શણગાર્યું આજ સોના અંબાડીએ હાથી શણગાર્યું અમે ગાજે બેઠા ગીરી ગીરે કોઈ જોવાને આવે આજ ગજ બેઠા ગીરધારી જોવાને આવો સોના અંબાડીએ હાથી શણગાર્યો સોના અંબાડીએ હાથી શણગાર્યો ગોડા ને પાડા રૂપાડા હણ હણતા ગોડા ને પાડા રૂપાડા અને આગે ચાલી રે અચવારી રે કોઈ જોવાને આવે આગે ચાલી અસવારી રે કોઈ જોવાને ચાલો જામોજરી નો ને પાગ પે ચાડી જામોજરી નો ને પાગ અને છોકલીએ હદવાડી રે કોઈ જોવાને આવે છોકલીએ હદવાડી રે કોઈ જોવાને આવો સોના અંબાડીએ હાથી શણગાર્યો આજ સોના અંબાડીએ હાથી શણગાર્યો એ માણકીએ ચડ્યા રે મોહન વને માડી સોબે રૂડી કર મારું માન દુપાડી એ માણકીએ ચડ્યા રે મોહન વન માડી સોબે રૂડી કર માલ ગામ રૂપાડી સોબે એ માણકીએ ચડ્યા રે હલો
चतुर वर जोया श्री धर्मा कुमार पीतम प्राण यादार चतुर वर जोया श्री धर्मा कुमार हे लक्ष्मी बाग मा वालो बिराजे लक्ष्मी बाग मा वालो बिराजे लक्ष्मी बाग मा वालो बिराजे साथी छे मोह अपार चतुर वरे जोया श्री धर्मा कुमार जोया श्री धर्मा कुमार चतुर वरे जोया श्री धर्मा कुमार आवो ने नागरे नंदनारे ओराया वो ने नागरे
जामो ने पाग कसू चरकसी जामो ने पाग कसू चरकसी जामो ने पाग कसू चरकसी जामो ने पाग कसू एने कामर कस्यो छे कटारू हो एनो कमर कसो छे कटारू एने कामर कस्यो छे कटारू એનો કમર કસ્યો છે કટાડો કાને કુંડળ કંઠે મોતીડાની માળા કાને કુંડળ કંઠે મોતીડાની માળા એનો કાને કુંડળ એને મોતીડાની માળા કાને કુંડળ કંઠે મોતીડાની માળા એના સુરવાડનો જપકારો મારે મન વચ્ચે ચોગલા વાડો ને મારે મન વચ્ચે ચોગલા વાડો
નીર સયર ના સંગ મારેલો સયર ના સંગ મારેલો એ રમતા દીઠા શ્યામ સુજાણ રંગીલો રંગ મારેલો એ રમતા દીઠા શ્યામ સુજાણ રંગીલો રંગ મારેલો ગઈ તી ગઈ તી ભરવાને નીર સયર ના સંગ મારેલો હાથી મારા વાલા કેમ કો છો ગાય નો તીરે
મારવાલા કેમ કો જો ગાય નો પીરે હતી મારવાલા હતી મારવાલા કેમ કો જો ગાય નો પીરે નંદના ગોવાણિયા તુજને પડાઈ હે નંદના ગોવાણિયા તુજને પડાઈ અરે નંદના ગોવાણિયા તુજને પડાઈ હે નંદના ગોવાણિયા તુજને પડાઈ અરે કેમ કો જો ગાય નો हती मरा वाला हती मरा वाला केम को जो गाय नो तीरे ए कोकुड़ जो यूं वृंदावन जो यूं जमना तीरे गाय गो गोकुड़े जोयू वृंदावन जोयू जमना तीरे गाय हाथी रे गोकुड़े जोयू हमें वृंदावन जोयू जमना तीरे गाय हाथी रे गोकुड़े जोयू वृंदावन जोयू जमना तीरे गाय हाथी रे ब्रह्मानंद नो स्वामी सामरियो ब्रह्मानंद नो स्वामी सामरियो ब्रह्मानंद स्वामी सामरियो ब्रह्मानंद नो स्वामी सामरियो आज घेर लाव्या गाय तो तीरे हती मारा वाला हती मारा वाला केम को जो गाय नो तीरे तारे लटके रे ते रखड़ा हूं लो पानी लटकाड़ा तारे लटके रे ले रखड़ा हूं लो पानी लटकाड़ा तारे लटके रे ते रखड़ा हूं लो पानी लटकाड़ा तारे लटके रे ले रखड़ा हूं लो पानी वासलड़ी के रे कटके रे तारे लटके रे ले रखड़ा हूं लो बाणी तारू चेला रे आवी अटक्यू अंतर मा जो गलियू तारू चेला रे आवी अटक्यू अंतर मा वाण दी थे रंग नारे लारे तेरी अकड़ाऊ गरमा वाण दी थे रंग नारे लारे बेटी अकड़ा हो गर लटकाड़ा तारे लटके रे ले रखड़ा हूँ लो बाणी लटकाड़ा तारे लटके रे ले रखड़ा हूँ लो बाणी रासर में रासर में के रसियो रासर में रसियो
રચિયો રાસી રમે રાસ રમે રે રચિયો રાસી રમે હે રસિયો રાસ રમે રાસ રમે કે રસિયો રાસ રમે એ ગોપીને માંડે ગમે રે રસિયો રાસી રમે ગોપી ને મનડે ગમે કે રસિયો રાસ રમે શરદ પૂનમની શિરૂડી શોભે શરદ પૂનમની શિરૂડી શોભે શરદ પૂનમની શિરૂડી શોભે શરદ પૂનમની શિરૂડી ફૂલી રે વનરાયું ફૂલી ફૂલી રે વનરાયું ઉડે ભૂજ ખન કે કંકણ ચૂડી રે રસિયો રાજ રમે હે રસિયો રાસ રમે રાસ રમે કે રસિયો રાસ રમે સર્વે સખી જીવન જોવાને ચાલો સર્વે સખી જીવન જોવાને ચાલો સર્વે સખી જીવન જોવાને ચાલો શેરડીઓમાં આવે લટકન તો લાલ આજે શેરડીઓમાં આવે લટકન તો લાલ શેરડીઓમાં આવે લટકન તો લાલ આજે શેરડીઓમાં આવે લટકન તો લાલ એની શોભા મુખે વરણ જાય એની શોભા મુખે વરણ વિન જાય એની શોભા મુખે વરણ વિન જાય એની શોભા મુખે વરણ વિન જાય જેન નિગમ ને દીને દી કરી ગાય જેન નિગમ ને દીને દી કરી ગાય કરે લઈ હાથ નીચ સકા ચમર કરે લઈ હાથ નીચ સકા ચમર કરે લઈ હાથ નીચ સકા ચમર કરે લઈ હાથ અને આજો આવ્યા ભૂમાનંદ નો નાથ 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 સર્વે સખી જીવન જોવાને ચાલો સર્વે સખી જીવન જોવાને ચાલો એ શેરડીઓમાં આવે લટકન તો લાલ એ શેરડીઓમાં આવે લટકન તો લાલ એ વડતાલની ફૂલવાડીએ હિંડોડો આંબાની ડા એ વડતાલની ફૂલવાડીએ રે હિંડોડો આંબાની ડા એ વડતાલની ફૂલવાડીએ હિંડોડો આંબાની ડા એ વડતાલની ફૂલવાડીએ રે હિંડોડો આંબાની ડા અને બાંધ્યો હિંડોડો એ બાંધ્યો આંબલિયા ડાળ વાલો મારો ઇસકે રે હે ઇસકે રે હે ઇસકે રે વાલો આંબાની ડાળ વડતાલની ફૂલવાડીએ રે હિંડોડો આંબાની ડાળ બાંધ્યો હિંડોડો આંબાની ડાળ સોનાને સાંકડે બાંધ્યો હિંડોડો આંબાની ડાળ એમ તો સોનાની આંકડે બાંધ્યો હિંડોડો આંબાની ડાળ સોનાની સાંકડે બાંધ્યો હિંડોડો આંબાની ડાળ એ મા રૂપાના કડા ચારે વાલો મારો ઇસકે રે હે ઇસ
કેરે વાલો આંબાની ડાળે વડતાલની ફુલવાડીએ રે હી દોડો આંબાની ડાળ સહેજાનંદ ભગવાન વાલું મારો ઈચકે રે હે ઈચકે રે હે ઈચકે રે વાલો આંબાની ડાળ વડતાલ ની ફૂલવાડીએ રે હી દોડો આંબાની ડાળ જુઓ જુઓ છે લાજીનું છોગલી જુઓ જુઓ છે લાજીનું
ચોગલિયું તમે જુઓ છે લાજીનું ચોગલિયું એ તમે જુઓ છે લાજીનું ચોગલિયું એ ચોગલિયાની ચોગલિયાની શું કહું વાત છે લાજીનું ચોગલિયું એ તમે જુઓ છે લાજીનું ચોગલિયું છોગલિયાની છોગલિયાની નવલી બાગ છે લાજીનું છોગલિયું તમે જુઓ છે લાજીનું છોગલિયું ફરે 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 ફર કે છોગલિયું ફરે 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 કે છોગલિયું ફરે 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 કે છોગલિયું એ જાડ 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 કે તાર છે લાજીનું છોગલિયું એ તમે જુઓ છે લાજીનું છોગલિયું રજની છે અજવાડી નિર્મળ વેલી વન રે રમણ રજની છે અજવાડી નિર્મળ વેલી વન રે નિર્મળ રજની છે અજવાડી નિર્મળ વેલી વન રે નિર્મળ મન નાની જ સખામાં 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 નિર્મળ પ્રાણ જીવન રસિયો રાસ રમે જુઓ જુઓ સહેલિયો યાદ કે રસિયો રાસ રમે પંચાડા મારે પંચાડા માં શ્રીજી મહારાજ રસિયો રાસ રમે જાણે દીપક જાડ રે દીવાની ડબડી વાજે જાણે દીપક જાડ રે દીવાની માંડવડી વાજે જાણે દીપક જાડ રે દીવાની માંડવડી વાજે જાણે દીપક જાડ રે દીવાની રે માંડવડી વાજે જાણે દીપક જાડ રે દીવાની માંડવડી વાજે જાણે દીપક જાડ રે એ ફર ફર જના વાલો ફેરા રે ફરતા એ ફર ફર જનમા ફેરા રે ફરતા ફરતા રસની રાડ રસિયો રાસ રમે તમે જુઓ સહેલિયો યાદ કે રસિયો રાસ રમે
તાડે જીવન માડી મુનિ સાથે મુનિ નાથ રે એ તાડી પારે જીવન માડી મુનિ સાથે મુનિ નાથ રે એ તાડી તાડે જીવન માડી મુનિ સાથે મુનિ નાથ રે એ તાડી પારે જીવન માડી મુનિ સાથે મુનિ નાથ રે હે ઇન્દ્રાદિક જન જોવાને આવ્યા હે ઇન્દ્રાદિક જન જોવાને આવ્યા હે ઇન્દ્રાદિક આજ જોવાને આવ્યા હે ઇન્દ્રાદિક જન જોવાને આવ્યા શિવ બ્રહ્મા સંગાતે રસિયો રાસ રમે તમે જુઓ સહેલીઓ યાદ કે રસિયો રાસ રમે પંચાડા મારે પંચાડા માં શ્રીજી મહારાજ રસિયો રાસ રમે